જય માતાજી મિત્રો, રૂબી કિચન કિંગમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું પનીર ભુરજી, જે નાના બાળકોથી લઈ મોટાઓ સુધીને બધાને ભાવે તેવું આ પનીર ભુરજીનું શાક આપણે બનાવીશું। અને આ શાક ફક્ત 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે। હું એવી રેસીપી લઈને આવું છું કે આપણી રેસીપી ફક્ત 5 થી 10 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય। જે મહિલાઓ જોબ કરે છે અને સંયુક્ત કુટુંબમાં રહે છે, જેને નાના બાળકો હોય છે, જેને ટાઈમ નથી હોતો, તે પણ આ રેસીપી બહુ ઇઝીલી બનાવી શકે। તો ચાલો આપણે બનાવીએ પનીર ભુરજી। સૌપ્રથમ આપણે તેલ નાખીશું અને આ ભુરજીની અંદર ઘી પણ સરસ લાગે છે, તો આપણે એક મોટી ચમચી જેટલું ઘી નાખીશું। તમે ઘીની જગ્યાએ બટર પણ નાખી શકો છો। તો આપણે આ થોડા ખડા મસાલા લીધા છે, 2 તજ, 3 ઇલાયચી, 3 થી 4 લવિંગ મરી, 2 તમાલપત્ર, 1 ચક્રી ફૂલ અને જીરું। તો આપણે મસાલા નાખીશું। તો આપણા મસાલા એકદમ સોતે થઈ ગયા છે। તેની અંદર આ ક્રશ કરેલી 3 થી 4 ડુંગળી છે, તે નાખીશું। બરાબર મિક્સ કરી લઈશું। ડુંગળીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે ડુંગળીને તતડવાની છે। તો આ રીતે ડુંગળી થઈ જાય, આપણે તેની અંદર આ 1 ચમચી આદુની પેસ્ટ નાખીશું, લસણની પેસ્ટ નાખીશું 1 ચમચી અને 1 ચમચી મરચાની પેસ્ટ નાખીશું। બરાબર મિક્સ કરી લેવાનું। આદુ લસણ મરચાને થોડીક વાર તેલમાં સાતળવા દેવાનું। તમે આ રીતના એકદમ સરસ પરફેક્ટ સાતળવા દેશો તો શાક એકદમ સરસ બનશે। તો આપણે આદુ મરચાં અને લસણ બરાબર સંતળાઈ ગયું છે। તો હવે તેની અંદર આપણે આ ક્રશ કરેલા 2 થી 3 ટામેટાને નાખીશું। મેં ડુંગળી અને ટામેટા ચોપરમાં ક્રશ કરી લીધા છે। બરાબર મિક્સ કરી લઈશું। હવે આપણા ટામેટા ગળી જાય તે માટે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું। મીઠું નાખવાથી ટામેટા જલ્દી ગળી જાય। બરાબર મિક્સ કરી લઈશું। અને ઢાંકીને 2-3 મિનિટ માટે ટામેટાને ગળવા દઈશું। તો હવે આપણે ચેક કરી લઈશું। તો ટામેટા અને ડુંગળી સરસ એકદમ ચડી ગઈ છે। આપણે મસાલા કરી લઈશું। તો અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને આ કલર માટે આપણે કાશ્મીરી લાલ મરચું લઈશું। મીઠું તો આપણે પહેલા જ નાખી દીધું છે અને શાકને એકદમ
સરસ ગ્રેવી વાળું બનાવવા માટે આ 1 ચમચી ચણાનો લોટ લઈશું. બરાબર મિક્સ કરીને બરાબર તેલમાં થવા દઈશું. ચણાના લોટને આપણે થોડીક વાર માટે તેલમાં સાતળશું એટલે તેનો કાચો ટેસ્ટ ના આવે. તો આપણો ચણાનો લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે. તમે જોઈ શકો છો આજુબાજુ તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે તેની અંદર થોડું પાણી નાખીશું. 1 નાના કપ જેટલું આપણે પાણી નાખ્યું છે. બરાબર મિક્સ કરી લઈશું. તો હવે ઢાંકીને આપણે 2-3 મિનિટ માટે તેલ ઉપર આવવા દઈશું. તો આપણે ચેક કરી લઈએ. તો તેલ ઉપર આવી ગયું છે. આપણી ગ્રેવી એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. તેની અંદર આપણે 1 ચમચી મલાઈ નાખીશું અને બરાબર મિક્સ કરી લઈશું. મલાઈ નાખવાથી એકદમ કલર ચેન્જ થઈ જાય છે અને એકદમ ક્રીમીનેસ આવી જાય છે. તો હવે આપણે ગરમ મસાલો નાખી દઈશું 1 ચમચી જેટલો અને બરાબર મિક્સ કરી લઈશું. આ રીતના ગરમ મસાલો છેલ્લે નાખવાનો. હવે મેં આ 200 ગ્રામ પનીર લીધું છે. તેને મેં હાથ વડે ક્રશ કરી લીધું છે. તે નાખીશું. તમે સીણીને પણ નાખી શકો છો. બરાબર મિક્સ કરી લઈશું. તો છેલ્લે આપણે ધાણા નાખી દઈશું. બરાબર મિક્સ કરી લેવાનું. તમારે આ રીતનું ખાવું હોય તો પણ તમે ખાઈ શકો છો. આ શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. અને તમારે ગ્રેવી વાળું કરવું હોય તો થોડું તમારે ગરમ પાણી નાખી દેવાનું. તો શાક એકદમ ગ્રેવી વાળું થઈ જશે. તો હવે આપણે શાકને 2 મિનિટ માટે ઢાંકીને રાખીશું એટલે તેલ ઉપર આવી જશે. તો આપણે ચેક કરી લઈએ. તો આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. એકદમ પરફેક્ટ શાક બન્યું છે. તો હવે તેની ઉપર આપણે છેલ્લે આપણે 1 ચમચી જેટલો લીંબુનો રસ નાખીશું અને મિક્સ કરીને ગેસ બંધ કરી દેવાનો. તો તમે જોઈ શકો છો સર્વ કરવા માટે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણે શાકને સર્વ કરી લઈશું. એકદમ સરસ શાક બન્યું છે. તો આપણી પનીર ભુરજી બનીને તૈયાર થઈ ગઈ છે. લુકમાં એકદમ સરસ દેખાય છે. તમે પણ આ રીતના ઘરે ચોક્કસથી બનાવજો.
અને મને કમેન્ટમાં કહેજો કે આ મારી રેસીપી તમને કેવી લાગી. તો જો તમને આ મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.